આજે આપણે અલ્ટરનેટિવ કરંટમાં જ આગળ વધીશું. લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે LCR શ્રેણી પરિપથમાં V અને I વચ્ચે કડા તફાવત છે, એનો સંબંધ અથવા કડા વચ્ચેનો સંબંધ કેવી રીતે હોય એ આપણે બે મેથડથી જોતા હતા, બે પદ્ધતિથી. પહેલી પદ્ધતિ હતી ફેઝર ડાયાગ્રામની રીતે, બીજી પદ્ધતિ આપણે હવે જોશું વૈશ્લેષિક પદ્ધતિ, વૈશ્લેષિક રીત એમ પણ કહી શકાય. વૈશ્લેષિક એટલે વિશ્લેષણની રીતે. તો આપણે વૈશ્લેષિક પદ્ધતિ એટલે કે એનાલિટિકલ સોલ્યુશન, એને ઇંગ્લિશમાં એમ કહી શકાય એનાલિટિકલ સોલ્યુશન. વૈશ્લેષિક પદ્ધતિ દ્વારા ઉકેલ એનાલિટિકલ સોલ્યુશન. હવે LCR શ્રેણી પરિપથમાં આપણે જોયું હતું તેની અંદર આર સી અને એલ અને આ વોલ્ટેજ સોર્સ. તો LCR એ શ્રેણી જોડાણ છે, એની સાથે વોલ્ટેજ સ્ત્રોત જોડેલો છે, એસી વોલ્ટેજ સ્ત્રોત. આના બે છેડે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે VR કહેતા હતા, આ VC અને આ VL. VR VC VL અને પ્રવાહ આપણે આમ દર્શાવતા હતા. હવે આપણે આ પરિપથ માટે વોલ્ટેજનું સમીકરણ લખીએ તો બંધ ગાળાના નિયમ માટે બંધ ગાળાના કિર્ચોફના નિયમ પરથી આપણે આમ લખી શકીએ તો V ઇક્વલ ટુ VR પ્લસ VL પ્લસ VC. હવે V ની જગ્યાએ શું લખી શકાય? VM સાઇન ઓમેગા T. VR ની જગ્યાએ I ઇન્ટુ R. આપણે આ લાસ્ટ લેક્ચરમાં જોયું હતું આ રીતે મૂકી શકાય. હવે આ સમીકરણ છે એનો આપણે ઉકેલ જોઈએ એ પહેલાં LdIdt આ પહેલાં લખીએ આપણે અહીંયા. પ્લસ IR પ્લસ Q/C ઇક્વલ ટુ VM સાઇન ઓમેગા T. શું કર્યું આપણે? LdIdt IR Q/C અને આ અહીંયા લીધું. આનું આ જ સમીકરણ છે, માત્ર ઉલટાવી દીધું. હવે તમને ખ્યાલ છે I ઇક્વલ ટુ શું મૂકી શકાય? તો કે I ઇક્વલ ટુ DQ/DT. તો અહીંયા I ઇક્વલ ટુ DQ/DT મૂકતા, તો I ઇક્વલ ટુ DQ/DT આ સમીકરણમાં મૂકી દઈએ તો L D²Q/DT² પ્લસ R DQ/DT પ્લસ Q/C ઇક્વલ ટુ VM સાઇન ઓમેગા T. કારણ કે I ઇક્વલ ટુ DQ/DT. તમે જોઈ શકો કેવી રીતે? તો કે I ઇક્વલ ટુ DQ/DT R એમનેમ છે. અહીંયા I ઇક્વલ ટુ DQ/DT લખીએ તો D²Q/DT² થાય. તો આના બરાબર DA/DT બરાબર D²Q/DT² લખી શકાય. Q/C VM સાઇન ઓમેગા T. તો આ સમીકરણને આપણે એક નંબર આપી દઈએ. હવે આ સમીકરણ છે એ
बड़ प्रेरित दोलनों એટલે કે અવબંધન બળ પ્રેરિત દોલનનું જે સમીકરણ આપણે આગળ ભણી ગયા એ સમીકરણ સાથે આપણે મેચ કરીએ तो तमे जोई शको छो आ जे छे ए विद्युत ने लगतु आ समीकरण छे अने आ छे बळ प्रेरित दोलन एटले के अवमंदित दोलन नु आ समीकरण छे एटले आ विद्युतीय राशि दर्शावे छे आ यांत्रिक राशि दर्शावे छे तो विद्युतीय राशि अने यांत्रिक राशि वच्चेनो तमने संबंध कॉम्पिटिटिव एक्जाम में पूछाय तो केवी रीते जवाब आपी शकाय जो आ समीकरण अने आ समीकरण तमने ख्याल होय तो आना उपरथी तमारे गोखवानी जरूर ना पड़े अने डायरेक्ट तमे लखी शको બંનેનો આપણે તફાવત જોઈ કે યાંત્રિક રાશિ એ કઈ વિદ્યુત રાશિ સાથે સામ્યતા ધરાવે છે તો ચેક કરો અહીંયા આપણે ચેક કરતા જે એલ છે અને આ એમ છે તો યાંત્રિક રાશિ પહેલા આપણે દળ લખશું એમ એ કેની સાથે સામ્યતા ધરાવે છે એલ સાથે તો આ દળ આ ઇન્ડક્ટન્સ બિન આ એક્સ છે એ અહીંયા ક્યુ છે તો એક્સ અને ક્યુ સાથે સામ્યતા ધરાવે છે એક્સ અને ક્યુ તો એક્સ સ્થાનાંતર ક્યુ વિદ્યુત ભાર ત્રીજું આર બી સાથે એટલે કે બી છે એ અવરોધક ગુણાંક અથવા અવમંદન અચળાંક અવરોધક ગુણાંક અથવા અવમંદન અચળાંક કેની સાથે આર સાથે અવરોધ સાથે ચોથું આ આખું લઈ લઈએ આપણે ડીએક્સ બાય ડીટી તમને ખ્યાલ છે ડીએક્સ બાય ડીટી વેગ થાય અને ડીક્યુ બાય ડીટી એ પ્રવાહ થાય તો આની સાથે કમ્પેરિઝન કરી શકાય ડીએક્સ બાય ડીટી એટલે આને હું વી કહી દઉં અને આને આઈ કહી દઉં તો આઈ છે અને આ વી છે વેગ અને પ્રવાહ હવે તમે જોઈ શકો એ ક્યુ છે આપણે કમ્પેરિઝન કર્યું તો એક્સ સાથે તો ક્યુ અને એક્સ એને ગણવાના નથી હવે તો એનો મતલબ ક્યુ અહીંયા આપણે ચેક ના કરીએ આ ક્યુ રાઉન્ડ કરી દઈએ એક્સ સાથે છે ક્યુ અને એક્સની પેર છે તો આપણે અહીંયા શું વધે વન બાય સી ઇક્વલ ટુ કે એટલે કે ને કેની સાથે સરખાવી શકાય વન બાય સી સાથે કેપેસિટન્સનો વ્યસ્ત છઠ્ઠું લઈએ તો આ જે છે એ વન બાય સી ઇક્વલ ટુ કે
અહીંયા જોઈએ તો આ વીએમ આ એફ જીરો સાથે આ સાઇન ઓમેગા ટી અને કોસ ઓમેગા ટી એ બંને હાર્મોનિક વિધેય છે એટલે આપણે કમ્પેરિઝન કરી શકીએ તો વીએમ અને એફ જીરો એટલે અહીં એફ જીરો પહેલાં લખીએ આવર્ત બળ આવર્ત વોલ્ટેજ આવર્ત બળ અને આવર્ત વોલ્ટેજ સાતમું અહીંયા આ પૂરું થયું હવે બીજા બે પ્રકારની જે રાશિ છે એ ચેક કરી લઈએ તો કોણીય આવૃત્તિ ઓમેગા ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ કે બાય એમ આ તમે જાણો છો એની સામે ઓમેગા ઇક્વલ ટુ કે એટલે શું લખી શકાય કે એટલે વન બાય સી તો અહીંયા વન બાય સી મૂકો એમની જગ્યાએ શું મૂકવાનું એલ તો વન બાય સી અને એ છેદમાં એલ તો સ્ક્વેર રૂટ ઓફ વન બાય સી અને એલ એટલે આમ લખી શકાય ઇક્વલ ટુ વન બાય રૂટ એલ સી આમ પણ લખી શકો ને આમ પણ લખી શકો તો અહીંયા ઓમેગા ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ કે બાય એમ ઓમેગા ઇક્વલ ટુ વન બાય રૂટ એલ સી કુલ ઉર્જા ઈ ઇક્વલ ટુ કે પ્લસ વી ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા હવે ગતિ ઉર્જા કેટલી લખી શકાય યાંત્રિકમાં તો કે હાફ એમ વી સ્ક્વેર અને સ્થિતિ ઉર્જા હાફ કે એક્સ સ્ક્વેર તો આ કુલ ઉર્જાનું સમીકરણ આ બાજુ કુલ ઉર્જા ઈ ઇક્વલ ટુ આ જે આપણે લખેલું છે અહીંયા આપણે આમ લખી શકીએ વિદ્યુત ઉર્જા એટલે આને આપણે શોર્ટમાં લખીએ તો યુઈ પ્લસ યુબી વિદ્યુત ઉર્જા પ્લસ ચુંબકીય ઉર્જા વિદ્યુત ઉર્જા કેમ લખાય ક્યુ સ્ક્વેર બાય ટુ સી પ્લસ હાફ એલ આઈ સ્ક્વેર તો આ કુલ ઉર્જા છે એમ આ કુલ ઉર્જા છે આ છે વિદ્યુત ઉર્જા આ છે ચુંબકીય ઉર્જા ક્યુ સ્ક્વેર બાય ટુ સી હાફ એલ આઈ સ્ક્વેર તો આ કમ્પેરિઝન જોયું આ કમ્પેરિઝનમાંથી જેની અંદર પણ પ્રશ્ન પૂછાય છે કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે નીટમાં ગુજકેટમાં મોટાભાગના તમે જોશો પેપર તો એની અંદર આ રીતના આની સાથે કઈ રાશિ સામ્યતા ધરાવે છે યાંત્રિક રાશિમાં કેવી રીતે પ્રશ્ન પૂછી શકાય તો કે યાંત્રિક રાશિમાં કે બળ અચળાંક છે તો નીચેનામાંથી કઈ રાશિ એ વિદ્યુત રાશિ સાથે સામ્યતા ધરાવે છે તો એમાં જવાબ આવશે વન બાય સી અથવા કેપેસિટન્સનો વ્યસ્ત હવે આ સમીકરણ એક નંબરનું સમીકરણ જે આપણે લખેલું હતું એ પાછું આપણે લખીએ આ એક નંબરનું સમીકરણ એલ વી સ્ક્વેર ક્યુ બાય ડીટી સ્ક્વેર પ્લસ આર આ જે સમીકરણ છે એ એઝ ઇટ ઇઝ લખ્યું છે આપણે અહીંયા એલ ડી સ્ક્વેર ક્યુ બાય ડીટી સ્ક્વેર આર ડી ક્યુ બાય ડીટી ક્યુ બાય સી વીએમ સાઇન ઓમેગા ટી હવે આ સમીકરણનો આપણે ઉકેલ જોઈએ અને વી અને આઈ વચ્ચેનો કડા સંબંધ જોઈએ તો હવે આપણે આમાં એમ વિચારી શકાય કે વિદ્યુત બળ ક્યુ ઇક્વલ ટુ ક્યુ એમ સાઇન ઓમેગા ટી પ્લસ થીટા આ જે છે એની અંદર આપણે આ વિદ્યુતભારનું કોઈ જે તે સમયે વિદ્યુતભારનું સમીકરણ ક્યુ ઇક્વલ ટુ ક્યુ એમ સાઇન ઓમેગા ટી પ્લસ થ્રીટા તો હવે આપણે પ્રવાહનું સમીકરણ આના પરથી શોધી શકીએ કારણ કે આઈ ઇક્વલ ટુ ડી ક્યુ બાય ડી ટી આ સમીકરણનું ટીની સાપેક્ષ વિકલન કરો તો ક્યુ એમ ઓમેગા કોસ
ओमेगा टी प्लस थीटा आनु कोस ओमेगा टी प्लस थीटा इनटू ओमेगा थे ओमेगा में यहाँ ली लीधु क्यू एम एम नम छे हवे डी स्क्वेर क्यू बाय डी टी स्क्वेर इक्वल टू हवे पाछो आनु टी नी सापेक्ष विकलन करो तो क्यू एम ओमेगा स्क्वेर आगळ माइनस आवशे साइन ओमेगा टी प्लस थीटा આનું ટીની સાપેક્ષ વિકલન કરતા શું આવે ક્યુ એમ ઓમેગા તો એમનેમ રહેશે કોસનું માઇનસ સાઇન થશે ઓમેગા ટી પ્લસ થીટા ઇન્ટુ ઓમેગા એ ઓમેગા આપણે અહીંયા લઈ લીધું એટલે ઓમેગા સ્ક્વેર થઈ ગયું હવે ક્યુ ડી ક્યુ બાય ડી ટી અને આ ત્રણ સમીકરણ મેળા આપણે તારા નંબર આપી દઈએ આપણે આ પહેલા એક નંબરનું સમીકરણ હતું હવે આવું કરવાનું કારણ શું તો કે આ સમીકરણનો આપણે ઉકેલ જોઈએ છે તો હવે ક્યુની જગ્યાએ આપણે આ મૂકી દેશું સમીકરણ ડી ક્યુ બાય ડી ટીની જગ્યાએ અહીંયા મૂકશું આ અને ડી સ્ક્વેર ક્યુ બાય ડી ટી સ્ક્વેરની જગ્યાએ આપણે અહીંયા મૂકશું એટલે આ ત્રણેય સમીકરણ બે ત્રણ અને ચારની કિંમત એકમાં મૂકતા એલ આની કિંમત આપણે અહીંયા મૂકી દીધી હવે આર એમ નમ રાખીએ ડી ક્યુ બાય ડી ટી ની કિંમત આમાંથી મૂકશું હવે ક્યુ ની કિંમત આમાંથી મૂકશું તો આ ત્રણેયની કિંમત આપણે આમાં મૂકી દીધી આ સમીકરણ પ્રાપ્ત થયું આપણે હવે આની અંદરથી ક્યુ એમ ઓમેગા આપણે કોમન કાઢીએ ત્રણેયમાંથી તો ક્યુ એમ ઓમેગા બ્રેકેટમાં માઇનસ ઓમેગા એલ સાઇન હવે આ જે છે પ્લસ ક્યુ એમ ઓમેગા આમાં પણ છે આમાં પણ હતું ક્યુ એમ ઓમેગા તો અહીંયા આર રહેશે કોસ હવે અહીંયા ક્યુ એમ છે ઓમેગા નથી તો ઓમેગા ડિવાઈડ થશે આમાં આ જે છે એ સમીકરણ ક્યુ એમ ઓમેગા ત્રણેયમાંથી કોમન કાઢ્યું આને અંદર લઈ જાવ તો ઉપરનું સમીકરણ આવવું જોઈએ તો આ સમીકરણ આ રીતે તૈયાર થાય હવે ક્યુ એમ ઓમેગા એમ નમ રાખીએ પહેલાં આપણે આ સમીકરણ લખી નાખીએ અથવા તો તમે આ જે છે અત્યારે આર કોસ અહીંયા તમને ખ્યાલ છે વન બાય ઓમેગા સી બરાબર શું લખી શકાય એક્સ સી અહીંયા ઓમેગા એલ બરાબર શું લખી શકાય એક્સ એલ તો આને હું એક્સ એલ તરીકે લઈ લઉં અને આને એક્સ સી તરીકે લઈ લઉં તો અહીંયા સાઇન ઓમેગા ટી પ્લસ થ્રીટા અહીંયા સાઇન ઓમેગા ટી પ્લસ થ્રીટા એ કોમન નીકળશે તો પ્લસ એક્સ સી માઇનસ એક્સ એલ સાઇન ઓમેગા ટી પ્લસ થ્રીટા ઓમેગા એલ ઇક્વલ ટુ એક્સએલ વન બાય ઓમેગા સી ઇક્વલ ટુ એક્સ સી મૂકી દીધું તો હવે આ તમે જોઈ શકો
કે આ સમીકરણ છે એમાં કોસ ઓમેગા ટી પ્લસ થ્રીટા એક્સએલ માઇનસ એક્સી માઇનસ એક્સએલ સાઇન ઓમેગા ટી પ્લસ થ્રીટા છે. હવે આ જે છે સમીકરણ એને આપણે ઉપર નીચે ઝેડ વડે ડાબી બાજુનું પદ છે એને ગુણી નાખીએ. તો ડાબી બાજુના પદને અંશ અને છેદને ઝેડ વડે ગુણતા ઇમ્પિડન્સ વડે ગુણી નાખ્યું. તો આ કેવું સમીકરણ આવે સમજીએ. અહીંયા ઉપર નીચે ઝેડ વડે ગુણી નાખીએ તો ઝેડ અહીંયા લઈ લઈએ આપણે, અને અહીંયા ઝેડ આપણે લઈ લીધો તો ઝેડ આના છેદમાં જશે, આના પણ છેદમાં જશે. તો આના છેદમાં નાના છેદમાં ઝેડ મૂકી દઈએ. શું કર્યું આપણે, આરના છેદમાં ઝેડ એક્સી માઇનસ એક્સેલના છેદમાં ઝેડ ઇક્વલ ટુ તો આ સમીકરણમાં ડાબી બાજુના પદને આપણે ઉપર નીચે એટલે કે અંશ અને છેદને ઝેડ વડે ગુણી નાખ્યા. હવે આર બાય ઝેડ અને આના બરાબર શું લઈ શકાય એ આની પહેલાના લેક્ચરમાં આપણે જોયું હતું, તમને ખ્યાલ હોય તો. આ રીતે આ ફાઈવ, આ આર, આ એક્સએલ માઇનસ એક્સી માઇનસ એક્સએલ અને આ ઝેડ, અહીંયા આપણે એમ કહેતા હતા એ બી અને સી. તો આ એલસીઆર શ્રેણી પરિપથ માટે આગળના લેક્ચરમાં આપણે જોયું તો આર છે એક્સી માઇનસ એક્સએલ ઝેડ. તો આની અંદર તમને ખ્યાલ હોય તો આપણે કોસ ફાઈવ ઇક્વલ ટુ શું લખી શકાય, પાસેની બાજુ છેદમાં કર્ણ એટલે આર બાય ઝેડ, અને આના બરાબર સાઇન ફાઈવ તો કે સામેની બાજુ છેદમાં કર્ણ એક્સી માઇનસ એક્સએલ અપોન ઝેડ. તો હવે જ્યાં આર બાય ઝેડ છે અહીંયા ત્યાં આપણે શું મૂકી શકાય, કોસ ફાઈવ. તો અહીંયા કોસ ફાઈવ લખશું આપણે, આઈ એમ નો હવે એક્સી માઇનસ એક્સએલ અપોન ઝેડ, આના બરાબર આપણે શું મૂકી શકાય સાઇન ફાઈવ. તો આના બરાબર સાઇન ફાઈવ મૂકશું. આર બાય ઝેડ બરાબર આ મૂકવું આપણે કોસ ફાઈવ, આના બરાબર સાઇન ફાઈવ મૂકવું, જે આના પરથી આપણને મળે છે. હવે આ જે છે આ સમીકરણ એને આપણે કેની સાથે સરખાવી શકાય, તો કે કોસ એ કોસ બી પ્લસ સાઇન એ સાઇન બી ઇક્વલ ટુ કોસ એ માઇનસ બી, આવી રીતે લખી શકાય. તો આ કોસ એ કોસ બી સાઇન એ સાઇન બી જેવું સમીકરણ છે, તો આખા બરાબર કોસ એ માઇનસ બી. હવે અહીંયા એ શું થાય ને બી શું થાય, તો કે અહીંયા ચેક કરો આ કોસની બાજુમાં એ છે આ એ છે એટલે આ એ, તો એ ઇક્વલ ટુ ફાઈવ અને બી ઇક્વલ ટુ શું થાય, તો કે બી ઇક્વલ ટુ ઓમેગા ટી પ્લસ થીટા. તો આની અંદર આપણે કિંમત મૂકી દઈએ કોસ એ એની કિંમત ફાઈવ મૂકશું, પછી બીની કિંમત ઓમેગા ટી પ્લસ થ્રીટા મૂકશું. તેથી કોસ
ए એટલે 5 માઈનસ ઓમેગા ટી માઈનસ થીટા ઇક્વલ ટુ વીએમ સાઈન ઓમેગા ટી. તો આના પરથી આપણે આ સમીકરણ લખી નાખ્યું. કેવી રીતે પાછું કહું, આ એ એટલે 5 છે, બી એટલે ઓમેગા ટી પ્લસ થીટા. તો અહીંયા એની જગ્યાએ આપણે 5 મૂક્યું, બીની જગ્યાએ ઓમેગા ટી પ્લસ થીટા, પણ અહીંયા આગળ માઇનસ છે તો આ શું થઈ જશે, માઇનસ. હવે આમાંથી આપણે માઇનસ કોમન કાઢીએ, તો માઇનસ કોમન કાઢીએ તો આમ લખાય, માઇનસ 5 પ્લસ ઓમેગા ટી પ્લસ થ્રીટા વીએમ સાઈન ઓમેગા ટી. હવે તમને ખ્યાલ છે કે આપણે આમ લખીએ કે કોસ માઇનસ થ્રીટા ઇક્વલ ટુ કોસ થ્રીટા થાય. તો આ માઇનસ છે એ આગળ નિશાની નહીં આવે, કારણ કે આ છે મેથેમેટિક્સનું સમીકરણ છે કે કોસ માઇનસ થ્રીટા ઇક્વલ ટુ કોસ થ્રીટા લખી શકાય. તો આ જ સમીકરણને આપણે આમ લખી શકાય, હવે ક્યુએમ ઓમેગા ઝેડ કોસ ઓમેગા ટી પ્લસ થ્રીટા માઇનસ 5. આ જે છે માઇનસ નીકળી જાય માનો કે, તો શું વહી દઉં, ઓમેગા ટી પ્લસ થ્રીટા માઇનસ 5. આ માઇનસ નિશાની આપણે લેતા નથી આમાં. તો આગળની જે માઇનસ નિશાની છે કાઢી નાખીએ તો શું આવે, ઓમેગા ટી પ્લસ થ્રીટા માઇનસ 5 ઇક્વલ વીએમ સાઈન ઓમેગા ટી. હવે આ જે સમીકરણ છે એની અંદર તમે જોઈ શકો કે આ સમીકરણમાં અહીં કોસ છે, તો અહીંયા આપણે કોસ લઈ આવીએ તો આ રીતે લખાય, ઓમેગા ટી એમને લખ્યું થ્રીટા માઇનસ 5 આ રીતે બ્રેકેટમાં લઈ લીધું, ઇક્વલ ટુ સાઈડનું શું થઈ જશે હવે કોસ. તો કોસ આમ લખી શકાય, ઓમેગા ટી માઇનસ 5/2 વીએમ સાઈન ઓમેગા ટી. વીએમ એમનેમ છે, સાઈન ઓમેગા ટીનું શું થઈ શકે, કોસ ઓમેગા ટી માઇનસ 5/2 લખી શકાય. હવે અહીંયા કોસ આ ઓમેગા ટી, અહીંયા ઓમેગા ટી આ કોસવાળું પદ છે, એ કોસવાળા પદ સાથે સરખાવીએ તો ઓમેગા ટી એમનેમ કોમન છે, તો થ્રીટા માઇનસ 5 ઇક્વલ ટુ શું લખાય, માઇનસ 5/2. તેથી સરખામણી કરતા થ્રીટા માઇનસ 5 ઇક્વલ ટુ માઇનસ 5/2 આ સમીકરણ લખી શકાય. અને એવી રીતે તમે આ વીએમને આની સાથે સરખાવો તો ક્યુએમ ઓમેગા ઝેડ ઇક્વલ ટુ વીએમ લખી શકાય. હવે ક્યુએમ ઓમેગા છે એ આઈએમ દર્શાવે છે, કેવી રીતે ખ્યાલ આવે, તો આગળનું સમીકરણ જોઈએ. આ જે છે એક આ આના પરથી આપણે આ કમ્પેરિઝન કરી તો એક આ મળ્યું આપણે અને એક આ મળ્યું. હવે તમને ખ્યાલ છે આપણે આની પહેલાં લખેલું હતું ક્યુ ઇક્વલ ટુ બીજું બી એ નંબરનું, આ એક નંબરનું સમીકરણ, તો એના પછીનું સમીકરણ આ લખેલું હતું ક્યુએમ સાઈન ઓમેગા ટી પ્લસ થીટા, અને આનું ટીની સાપેક્ષ વિકલન કરેલું હતું ડી ક્યુ બાય ડી ટી ક્યુએમ ઓમેગા કોસ ઓમેગા ટી પ્લસ થીટા. તો અહીંયા જુઓ જે આઈનું સમીકરણ છે તો અહીંયા આ શું બની શકે, તો કે આઈએમ બની શકે, તો આઈએમ કોસ ઓમેગા ટી પ્લસ થીટા. આ એક નંબરનું સમીકરણ, આ એક નંબરનું હતું, આ બે નંબરનું હતું ને આ ત્રણ નંબરનું સમીકરણ આની પહેલાં હમણાં જોયું આપણે. તો આ ત્રણ નંબરના સમીકરણ પરથી આ ઇક્વલ ટુ આઈએમ કોસ ઓમેગા ટી પ્લસ થીટા, એનો મતલબ એવો થયો ક્યુએમ ઓમેગા ઇક્વલ ટુ શું લખી શકાય, આઈએમ. તો ક્યુએમ ઓમેગા માત્ર ઇક્વલ ટુ આપણે લખીએ, અહીં આપણે આ સમીકરણ લખીએ ક્યુએમ ઓમેગા ઝેડ ઇક્વલ ટુ વીએમ.
આ સમીકરણ માં qf ઓમેગા બરાબર શું લખી શકાય? im z equal to vm. તો im equal to શું લખી શકાય? તો im equal to vm by z, જ્યાં im equal to qm ઓમેગા અને z એ ઇમ્પિડન્સ છે. LCR શ્રેણી પરિપથ માટે ઇમ્પિડન્સ કેટલો લખાય? z equal to square root of r square xc minus xn raised to square. આની પહેલા આપણે જોયું હતું. તો im equal to આ કિંમત છે, z equal to આ કિંમત. તો આ im થઈ ગયું. હવે આ સમીકરણમાં બે સંબંધ મળ્યા હતા આપણે, qm ઓમેગા z equal to vm અને આ સમીકરણ. તો આ સમીકરણે આપણે લખીએ કે થ્રીટા માઇનસ ફાઈ ઇક્વલ ટુ પાઈ બાય ટુ. આ સમીકરણ આપણે અહીંયા દર્શાવી દીધું, આ સમીકરણ આપણે અહીંયા દર્શાવી દીધું. હવે અહીંયા થ્રીટા છે, તો આ થ્રીટા બરાબર શું થાય? તેથી થ્રીટા ઇક્વલ ટુ, તો આ જે છે એને આપણે આમ લખી શકાય, ફાઈ બાય ટુ પ્લસ ફાઈ. આ પ્લસ ફાઈ આમ થશે. તો આ થ્રીટાની કિંમત અહીંયા મૂકી આપી. હવે આ સમીકરણ કેવી રીતે થાય સમજીએ. આઈ ઇક્વલ ટુ આઈએમ કોસ ઓમેગા ટી પ્લસ ફાઈ પ્લસ ફાઈ બાય ટુ. હવે તમે જોઈ શકો કે આ ઓમેગા ટી પ્લસ ફાઈ પ્લસ ફાઈ બાય ટુ, તો આખે આખું જે છે એને આપણે થ્રીટા તરીકે લઈએ તો પાઈ બાય ટુ પ્લસ આ થાય એટલે સાઇન થઈ જાય. તો આઈ ઇક્વલ ટુ આઈ એમ સાઇન ઓમેગા ટી પ્લસ ફાઈ. તો આ સમીકરણ પ્રવાહનું સમીકરણ આવ્યું. અહીંયા તમે જોઈ શકો આઈ એમ ઇક્વલ ટુ વીએમ બાય ઝેડ છે. આ સમીકરણને આપણે આમ પણ દર્શાવી શકીએ, આઈ એમ ઇક્વલ ટુ વીએમ બાય સ્ક્વેર રૂટ ઓફ આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ રેસ ટુ સ્ક્વેર. તો આ પ્રવાહનું સમીકરણ છે. તો હવે પછીના આપણા લેક્ચરમાં આના પછીનું આગળ ચલાવશું. થેન્ક યુ વેરી મચ.